જય સિયારામ। શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 19 ફેબ્રુઆરી 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે। બટુક ભોજનના દાતા નરોત્તમભાઈ વાલજીભાઈ વાળા નીરવભાઈ હરેશભાઈ મહેતાના પત્ની મેઘનાબેનનો જન્મદિવસ હોવાથી નીરવભાઈ બટુક ભોજન કરાવે છે। જય સિયારામ। જય સિયારામ। જય શ્રી રામ। શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 19 ફેબ્રુઆરી 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે। જય સિયારામ। સીતારામ। જય શ્રી રામ। શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 19 ફેબ્રુઆરી 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે। બટુક ભોજનના દાતા નરોત્તમભાઈ વાલજીભાઈ વાળા નીરવભાઈ હરેશભાઈના પત્નીના જન્મદિવસ નિમિત્તે બટુક ભોજન રાખેલ છે। જય સિયારામ। આજનું બટુક ભોજન નીરવભાઈ મહેતાના ધર્મપત્નીના જન્મદિવસ નિમિત્તે રાખેલ છે। મેઘનાબેનનો જન્મદિવસ હોવાથી નીરવભાઈ બટુક ભોજન કરાવે છે। જય સિયારામ।